धोरण चार पर्यावरण दिवस दिवस सत्ता भाई आप क्या पाठ भणी रहा है वनस्पति जगत भाई आपने सीख्या था कि वनस्पति शू भाई अपनी बहुत जरूरियात वस्तु भाई सजीव वनस्पति ने कया कया भागो अपना शरीर जुदा जुदा अंगों वनस्पति अंगों तो वनस्पति अंगों कया कया एक तो मूल थड प्रकांड थड एटले प्रकांड प्रकांड पान एटले पर्ण बराबर फल फूल बराबर हवे जुओ भाई अपने ए पण शीखी गया कि मूळ शू काम करे मूळ क्या हो भाई जमीन नी अंदर भाई मूळ शू काम करे छे तो पानी जमीन नी अंदर थी पानी अने क्षारो चूसी अने प्रकांड ने पहोंचाड़े छे भाई मूळ पछी शू छे बीजो भाग प्रकांड प्रकांड एटले थड भाई थड नु शू काम छे तो थड भाई मूळे चूसेला पानी अने क्षारो ने शू करे छे भाई वनस्पति ना बीजा भागो सुधी पहोंचाड़े बीजू शू के भाई थड़ शू करे के थड़ वनस्पति ने कट्टा एटले सीधू उभू रहेवानुं काम करे छे जो थड़ ना हो तो वनस्पति सीधी उभी रहे नहीं बराबर अने मूळ बीजू एक काम पण करे छे के भाई वनस्पति ने जमीन साथे जकड़ी राखवानुं काम करे छे बराबर पछी मूळ पछी थड अने थड पछी आपणे बीजू शीख्या था भाई पर्ण पर्ण एटले पान तो भाई पान नु शू काम छे के भाई पान शू करे छे के सूर्यप्रकाश नी हाजरी मां पोतानो खोराक पोतानी जाते बनावे छे एटले पान ने भाई शू कहेवाय छे वनस्पति नु रसो आपणे ए पण भणी गया के पान नी अंदर हरित कणो एटले लीला कणो आवेला छे ए सूर्यप्रकाश नी हाजरी मां शू करे छे भाई प्रकाश की हाजरी में पोतानो खोराक जाते बनावे छे अने पछी ए बनायेलो खोराक शू करे छे भाई पोथळ डाळी अने मूळ ने पहोंचाड़े छे भाई अहींया वनस्पति में बे प्रकार नु वहन थाय छे भाई जमीन माथी पानी अने क्षारो मूळ चूसे छे अने ऊपरनी तरफ मोकले छे बराबर ज्यारे पान शू करे छे भाई पोतानो खोराक बनावे छे अने पछी ए ऊपर थी नीचे नी तरफ ए खोराक ने थड अने मूळ ने मोकले छे बराबर हवे पान पछी पान पछी बीजू शू आवे भाई फळ अने फूल बराबर तो अत्यारे आपणे अहीं पान नु भणवानुं छे बराबर ने कि भाई पान शू छे वनस्पति नु रसो पान शू छे भाई वनस्पति नु रसो रसो बराबर आ आपणे भणी गया छे અને પાનની અંદર ભી કેવા આવેલા છે લીલા કલરના કણો આવેલા છે પેલું જારી જારી જેવું દેખાય કે શું છે લીલા કણો એને હરિત કણ પણ કહેવાય છે બરાબર તો હવે આજે આપણે 57 નંબરની વર્કશીટ કરવાની છે અને એના પ્રશ્નના જવાબની ચર્ચા કરવાની છે પાન વિશે આપણે ભણી ગયા છીએ બરાબર તો જુઓ ચલો 57 નું પેજ ખોલો भाई वनस्पति ना वृद्धि माटे जवाबदार परिबळ प्रश्न एक बीजमांथी छोड़ बनवा माटे कया कया परिबळों नी जरूर पड़े भाई हवे आपणे पहेला जोई गया कि भाई बीजमांथी छोड़ बनवा माटे शू शू जोईए भाई हवा जोईए पाणी जोईए सूर्यप्रकाश जोईए बराबर अने जमीन भाई जमीन होय तो ज बीज अंकुरण पामे तो अहींया ऑप्शन ए ऑप्शन सी ऑप्शन बी अने ऑप्शन डी तो भाई कयो जवाब साचो छे ए तमारे करवानुं छे पछी बे नंबर काजल काचना चार सरखा बीकर ले छे अने तेमा सरखा प्रमाणमां पाणी भरे छे त्यार बाद तेमा चार अलग अलग प्रकारना छोड़ मूके छे जे नीचे आपेल आकृतिमां दर्शावेल छे तो एक दिवस पछी कया बीकरमां पाणीनुं प्रमाण वधारे हशे तेना उतरता क्रम में गोठवो बराबर भाई उतरतो क्रम एटले केवो भाई के जेमा वधारे पानी होय पछी बीजा बीकर में ओछू होय एनाथी ओछू होय अने छेल्ले सौथी ओछू होय हवे अहींया लख्युं छे ऑप्शन ए में एक बे त्रण अने चार
બીમાં લખ્યું છે બે ત્રણ ચાર અને એક, સીમાં લખ્યું છે ત્રણ ચાર બે અને એક, ડીમાં લખ્યું છે ચાર ત્રણ બે અને એક. હવે ભાઈ નીચે ધ્યાનથી જુઓ બીકરને, ભાઈ બીકર એક છે, બીકર બે, બીકર ત્રણ, બીકર ચાર, ભાઈ બધા બીકર સરખા જ છે, બરાબર. બીકરની અંદર પાણી પણ સરખા પ્રમાણમાં મૂકેલું છે, બરાબર. ભાઈ સરખા બીકરમાં પાણી ભરેલું છે. હવે જુઓ આ બીકરમાં જે છોડ છે એને બહુ બધા પાન છે, આ બીકરમાં જે છોડ છે એને થોડા ઓછા પાન છે, આ બીકરમાં જે છોડ છે એને વધારે પાન છે, અને આ બીકરમાં જે છોડ છે એને બે જ પાન છે, બરાબર. હવે જુઓ આપણે એ પણ ભણ્યા છે કે આપણે જ્યારે પર્ણ વિશે શીખ્યા ત્યારે એવું પણ ભણ્યા હતા કે પર્ણ આપણા શરીરનું વનસ્પતિમાં જે વધારાનું પાણી છે ને એ પર્ણ દ્વારા બહાર નીકળી જાય છે. જેમ આપણા શરીરનો વધારાનો કચરો મળ દ્વારા નીકળે છે, એવી જ રીતે અહીંયા શું થાય છે કે ભાઈ પર્ણની અંદર જે વનસ્પતિમાં જે વધારાનું પાણી હોય એ પર્ણ દ્વારા શું થાય છે ભાઈ બહાર નીકળી જાય છે, બરાબર. હવે જુઓ બીકર એક છે, પરિસ્થિતિ એકમાં મૂળ પાણીમાં છે, પરિસ્થિતિ બેમાં મૂળ પાણીમાં છે, પરિસ્થિતિ ત્રણમાં શું છે ભાઈ જુઓ મૂળને પ્લાસ્ટિકના બેગથી બંધ કરેલ છે. ભાઈ મૂળને શું કર્યું છે, પ્લાસ્ટિકની થેલીમાં બંધ કરી અને મૂળ પાણીમાં મૂક્યા છે. ભાઈ હવે આપણે એ પણ શીખ્યા છે કે ભાઈ મૂળ શું કરે છે કે પાણી ચૂસે, પાણી અને ક્ષારો ચૂસી અને જળને પહોંચાડે છે. તો ભાઈ અહીંયા આ બધા મૂળ છે, પરિસ્થિતિ એક બે અને ચાર, એમાં શું થશે ભાઈ પાણી ચૂસાઈ જશે. જ્યારે પરિસ્થિતિ ત્રણ, પરિસ્થિતિ ત્રણમાં શું થશે ભાઈ મૂળને કોથળીથી બાંધી દીધા છે એટલે મૂળ દ્વારા પાણી, પાણીનું શોષણ થશે નહીં એટલે પાણી ત્યાં વધારે રહેશે, બરાબર. મૂળ દ્વારા પાણીનું શોષણ થાય નહીં એટલે બીકરની અંદર પાણી વધારે રહે. તો સૌથી વધારે પાણી ત્રણ નંબરના બીકરમાં રહેશે, બરાબર. તો મેં એને અત્યારે એક નંબર આપ્યો છે. પછી જુઓ ભાઈ આપણે એ પણ શીખ્યા છે કે મૂળ તો પાણી ચૂસે છે પણ અહીંયા શું છે કોથળી બાંધેલી છે એટલે એ મૂળ પાણી ચૂસતું નથી. પછી મેં તમને કહ્યું એવી રીતે ભાઈ શું થાય છે કે જ્યાં પર્ણ વધારે હોય તો એ વધારાનું પાણી બહાર કાઢી નાખે, બરાબર. તો અહીંયા તો પર્ણ ઓછા છે એટલે એ નીચેથી પાણી બહુ લઈ અને વધારે બહાર કાઢશે નહીં, બરાબર. એટલે ભાઈ પરિસ્થિતિ ચારને મેં કયો નંબર આપ્યો છે, બે નંબર, બરાબર. પછી જુઓ ભાઈ હવે શું થશે કે ભાઈ અહીંયા આનાથી વધારે પર્ણ છે એટલે એ શું કરશે ભાઈ એના કરતાં થોડું વધારે પાણી લઈ અને પર્ણ દ્વારા બહાર કાઢશે. તો પરિસ્થિતિ ત્રણને મેં, પરિસ્થિતિ બેને મેં ત્રણ નંબર આપ્યો છે, બરાબર. અને અહીંયા બહુ બધા પાન છે એટલે મૂળ જે પાણી ચૂસશે એ વધારે ચૂસશે અને પછી વધારાનું પાણી પર્ણ દ્વારા શું થશે ભાઈ બહાર નીકળી જશે એટલે પરિસ્થિતિ ચારમાં પાણી બહુ ઓછું રહેશે એટલે અહીંયા તો સાવ પાણી ચૂસશે જ નહીં, બરાબર. એટલે સૌથી વધારે પાણી છે એનાથી ઓછું, એનાથી ઓછું, અને છેલ્લે અહીંયા શું થશે ભાઈ વધારે પાન છે એટલે પાણી વધારે લઈ લેશે, બરાબર, અને પર્ણ દ્વારા બહાર નીકળશે વધારાનું પાણી. એટલે ભાઈ પરિસ્થિતિ ચાર એક છે એને મેં ચાર નંબર આપ્યો છે. તો જુઓ ભાઈ કયો આમાંથી છે ઓપ્શન સાચો આવશે, પરિસ્થિતિ ત્રણ ચાર બે અને એક, બરાબર. ત્રણ ચાર બે અને એક, તો ભાઈ કયું ઓપ્શન સાચું છે અહીંયા, સી. હવે જુઓ પ્રશ્ન ત્રણ, સુઝાન પાસે એક કુંડામાં ગુલાબનો છોડ છે જેમાં કળીઓ અને ફૂલો છે, જો આ છોડને પાંચ દિવસ પાણી આપવામાં ન આવે તો સૌથી પહેલા શું થશે. ભાઈ સુઝાન પાસે શું છે, એક કુંડામાં ગુલાબનો છોડ છે એમાં શું છે ભાઈ કળીઓ અને ફૂલ, ભાઈ આ છોડ ઉપર કળીઓ અને ફૂલ બંને ઉગેલા છે, જો આ છોડને પાંચ દિવસ પાણી આપવામાં ન આવે તો સૌથી પહેલા શું થાય ભાઈ, ભાઈ કળી પણ છે અને ફૂલ પણ છે તો ભાઈ આમાં સૌથી નાજુક વસ્તુ કઈ છે, બરાબર, તો ફૂલ. એટલે ભાઈ શું થશે
કે પાણી સૌથી પહેલા ફૂલની પાંદડીમાં સુકાઈ જશે, હે ને? તો ભાઈ અહીંયા શું થશે, પર્ણો ખરી જશે, પ્રકાંડ પર વધુ કાંટાઓ જોવા મળશે. ભાઈ પાણી ના આપીએ તો પ્રકાંડ ઉપર કાંટા જોવા મળે? ના. કડીઓ ખીલી જશે? ના. ભાઈ પાણી ના આપીએ તો કડીઓ ખીલે? જો આપણે ઘણી વાર એવું કરીએ છીએ કે ભાઈ ઝાડ ઉપરથી કડી તોડી લઈએ, હે ને, અને પછી પાણીમાં નાખીએ તો એને ઝાડ પર ના હોય તોય પણ એ ફૂલ ખીલી જાય છે પાણીમાં, થાય છે ને એવું? તો ભાઈ કડીને ખીલવા માટે તો પાણીની જરૂર પડે, પણ અહીંયા પાણી આપે નહીં તો કડીઓ ખીલી જાય નહીં, પર્ણ ખરી જાય. ભાઈ એક દિવસ પાણી આપણે આપણા ઘરે કુંડા હોય એમાં પણ બે ત્રણ દિવસે એકવાર પાણી નાખીએ છીએ, હમ, તો શું ભાઈ આપણે પાંચ દિવસ પાણી ના નાખીએ તો પર્ણ ખરી જાય, પાંદડા ખરી જાય? ના. ભાઈ આપણે જે પર્ણ વિશે શીખ્યા ત્યારે એવું પણ શીખ્યા હતા કે ભાઈ પર્ણની પણ એક ઋતુ હોય છે, પાનખર, હે ને? અને બીજું શું ભાઈ કે ભાઈ પાંદડા પીળા થઈ જાય ને પછી જ ખરે, એટલે ભાઈ એટલા જલ્દી પાન ખરી જાય નહીં. તો ભાઈ અહીંયા શું થાય, ગુલાબનું જે ફૂલ છે એ કેવું થઈ જાય ભાઈ, સુકાઈને કથ્થઈ રંગનું થઈ જાય, હે ને? ગુલાબ લાલ કલરનું હોય સુકાય એટલે પછી થોડો આછો કલર થઈ જાય, કથ્થઈ જેવું, કાળા જેવું થોડું, એટલે ગુલાબ સુકાઈને કેવું થઈ જાય છે ભાઈ, કથ્થઈ રંગ. તો ભાઈ કયો ઓપ્શન આવશે? ડી. અનુએ એક કુંડામાં થોડા બીજ વાવ્યા અને તેમને રોજ પાણી પાયું, બીજ અંકુરિત થયા, બીજમાંથી ફણગા ફૂટ્યા અને છોડ બની ઉગવા લાગ્યા. અનુ ચકાસવા માંગતી હતી કે તેઓ કેટલી ઝડપથી ઉગે છે, નીચેનામાંથી શું કરવાથી તેને આ ચકાસવામાં મદદ મળશે. ભાઈ બીજ વાવ્યા એને રોજ પાણી પાયું એટલે પછી ભાઈ એમાંથી શું થયું, ભાઈ ફણગો ફૂટ્યો, હે ને, અને ધીમે ધીમે છોડ બનીને ઉગવા લાગ્યો. તો હવે એને એવી ખબર, એને એવું જાણવું છે કે ભાઈ કેટલી ઝડપથી ઉગે છે, તો એ કઈ રીતે જાણી શકાશે, છોડને પાણી આપવાનું બંધ કરી દે. ભાઈ છોડને પાણી આપવાનું બંધ કરી દે તો છોડ મોટો થાય ના થાય, બરાબર? એક કે બે દિવસ પાણી ના નાખે તો કઈ વાંધો ના આવે, પણ બહુ દિવસ સુધી પાણી ના નાખે તો છોડ પણ સુકાઈ જાય. એટલે છોડી છોડને પાણી આપવાનું બંધ કરી દે તો એને ખબર પડે કે ભાઈ કેટલો ઝડપથી વધે છે. દર બે દિવસે છોડની ઊંચાઈ માપવી. હા ભાઈ જુઓ, છોડ કેટલો વધે છે ઝડપથી એ કરવા આપણે શું કરવું પડે, દર બે બે દિવસે છોડની ઊંચાઈ દોરીથી કે દોરાથી, કોઈ લાકડાની વસ્તુથી, ફૂટપટ્ટીથી, કોઈનાથી પણ માપી શકીએ કે ભાઈ બે દિવસ પહેલાં મેં માપ્યું ત્યારે છોડ 2 સેન્ટીમીટર હતો, એના બે દિવસ પછી ભાઈ મારો છોડ 2 ઇંચ વધ્યો, 2 સેન્ટીમીટર વધ્યો, બરાબર? તો છોડ કેટલો ઝડપથી વધે છે એ જાણવા મારે શું કરવું પડે, દર બે દિવસે છોડની ઊંચાઈ માપવી પડે. છોડને અપાતા પાણીનું પ્રમાણ વધારવું. ભાઈ છોડને વધારે પાણી આપીએ તો ઝડપથી ઉગે એવું હોય ના, છોડને વધારે પાણી આપીએ તો શું થાય, ભાઈ છોડના મૂળ કોવાઈ જાય, હે ને, અને પછી છોડ ઉગવાનો બંધ થઈ જાય. ડ. પહેલું પાંદડું દેખાવાનો સમય નોંધો. ભાઈ પહેલું પાંદડું દેખાવાનો સમય નોંધે તો છોડ કેટલો ઝડપથી વધે છે ખબર પડે ના? ના ભાઈ, પહેલું પાંદડું ઉગે, ઘણી વાર એવું પણ થાય કે એ પાંદડું મોટું થાય પછી બીજું પાંદડું ઉગે, એવું પણ થાય, અથવા એવું પણ થાય કે ભાઈ પહેલું પાંદડું ઉગે, બાજુમાં બીજું પણ ઉગે, ત્રીજું પણ ઉગે અને પછી બધા પાંદડા સાથે પણ ઉગે. એટલે ભાઈ આમાં ઓપ્શન કયું છે? બ, બરાબર? તો વર્કશીટ ભરીને મોકલજો.